દુનિયામાં આવે મળી અમારો કોઈ ન મળે પણ બેટા મને નાની દીવીને શું બોરા મારો કીધી કરો અને મને કયા માથે હાલ્યા હો જો તમારો ડાયટ ઢોળાવા દઉં ને તો તમારા નાની દીન મને કોઈ મારા બાપ મરી નમુની આ માની મુની મરી નમુની આ માની મુની મરી નમુની આ માનાની મુડી મારું દુનિયા માનાનું તો મારા બાપ પીતાંબરની દેવી મારા બાપ જીવાની દેવી મારા બાપ દામની દેવી આ જગ્યામાં મારા બાપ પીતાંબર જોગીડા બની ગયા હતા ભાઈ જોગીડા બની ગયા જે દેવગર વાગે મારા બાપ પીતાંબર માતે થપાડનો ભાગ કર્યો દીદી એ જોગીડા બની વઈ ગયા હાથમાં કમંડળ લઈ અને વર્ષો વીતી ગયા ને મારી પાવાની દેવી મારા બાપ પીતાંબર સાંભળ્યો તો હાલ હાલ મારા પીતાંબર મારી જગ્યામાં હાલ તો તારી મને થપાટનો ઘા કર્યો છે અને હાથો દરની જગ્યાની મારી બધો હિસાબ નો લઈ આવું ને તારી મને બાપ જીવાની દેવી મને ખોઈ નાખે બાપ મારી વસ્તી તે બધી હમા પડી હોય અને કો થપાટનો ઘા કરી લે જો થાન કે બેઠી નો થઈ જાવ ને ત્યારે મને બાપ જીવાની દીન મને ખોઈ નાખે ભાઈ
મારી વસ્તીનું ઓશિયારું આહુડું પડે અને ઈ પેલા તો હથેળીની મારી પાસે જીલી નો લો ને તો મને પિતાંબરની દીન મને બાપ જીવાની દીને ખોઈ લાગે ભાઈ મને માણાના ઓરતા લેમાં રવા દે વસ્તી ભૂલી ગઈ છે કડવી કહેલી મને લીમડાના પાંદડા જેવી બની જાય પણ તારા દિવસથી ના બોલ્યા હમુ એ જોવાય ને મારા પિતાંબરની દીદી મારા બાપ જીવાની દીદી હા હમણે મારી નાચ તને ટોપો મારે ને અને મારી નાચ તો ટોપરો તો હોનો પડવા દઉં તેથી મને પિતાંબરની દીન મને જગતમાં મને ખોઈ લાગે બાપ જોટલું આટલું વેડું પડવા દેશ ને તો જગત લાગ માટી ઉભા છે બેટા મારી વસ્તીની માલમાં કોઈ રાવા કોઈ દેતરા જાગી જાય અને જો આટલું વેડું પડવા દઉં ને તો મને દામલા જીવલાની દીન મને ખોઈ લાગે બાપ ઓય ઓય મને કોઈ માણા માણાના દુખ હોય ક્યારેક દેવીને દુખ પડી જાય ભાઈ મને બાપ જુલાલી આય મારી વસ્તી મારી કીધી કઈ નથી ને અને મને જીવલાની દેવીને દુખ છે બેટા મારી વસ્તી તો મારું કીધું કરે અને જગ્યામાં તો નો લઈ આવું તે મને દામલા જીવલાની દેવીને ખોટ લાગી જાય બાપ મારી વસ્તી મને પાળો હાથ પાડે જો મારી વસ્તી મને કીધું કરે દીકરા જો આવીને ભીનો રહો ને તો મને પિતાંબરની દેવી મને દામલા જીવલાની દેવીનો ખોટ પડી જાય બાપ વસતીના તન દોયલા દુખ તન કોહવા લાગે મારા બાપ જીવાગી પાણીનો સાહેબી બસ મળે કોઈ હારાના હથવારે વહી ગઈ આ નબળું પાણી રેઢું મૂકી
દીકરા ક્યાંય નથી ગયો. ટપોરો મારે અને મારી નાય તો ટપોરો નો હોમો પડવા દઉં ત્યારે મને બાપ પિતા પરની દીન મને બાપ જીવલાની દીવને ખોટ પડી જાય ભાઈ. માણા તો મારી ડગલે પગલે ભૂલમાં હોય બાપ પણ ટાણે આમ જો તું જુર્મજો ગાદીમાં તગત બિરાજમાન છો હશે મારી વસ્તીનું આમ તો કદાચ ભૂલી છે તારી કીધી નહીં કરી હોય પણ ટાણે મારી નાયતમાં તારાથી જોવું ન ખવાય બેટા મારી નાયતની માલ બાજુ નબળો નિહાપો નાખવા દઉં અને મારી જીવલાની દીવ જો નબળું કાણું ગાવા દઉં ને ત્યારે મને પિતાંબરની દીવને જગતમાં મને ખોટ લાગી જાય બાપ. પણ હે એ કાલ દુનિયામાં વાતો કરાવતી ને ઓ નબળું ગાવા દેતી નહીં મારી બાવાની દીન મારા બાપ જુલાગી अंधा बोलती नहीं क्यों किसी बात लेती जे मारा बाप जीवा माथे मारे नाथ शेतरी में घा मारो जे मोसती माथे कोई लागियो लाग મને ठाकरसी नाथ दादी धनबाई ना बलिदानी जय हो.
એલા પછી દૂધ બગડી જાય ઉપરતાભાઈ ઓલું મોંઘા ભાવનું દૂધ બગડી જાય ખોટું બગડી જાય ભાઈ કારણ કે 2 વાગ્યા હવે તો બગડી ગયું લગભગ તો બગડી ગયું છે મારી માં ધર્માયના બલિદાનની દેવી મારા દાદા પોપટિયાની ગરીબાઈની દેવી મને પોપટીની જગ્યામાં ન બોલો ભાગ પડ્યો છે કાઈક નબળો ભાગલો છે ને ઈ નબળા ભાગલાની જો માયા મૂકી તો વઈ જાવ તો મને પોપટિયા રાખની દેવીને મને પોપટિયા ગરીબની દેવીને જગતમાં દીકરા મને ખોટ લાગી હો મને સમય આવે જગત આખી રૂઠી જાય પણ મારા બાપ પોપટિયા ગરીબની દેવી મળે એ તું મારો નબળો ભાગલો રેઠો મૂકી અને કોઈ હારાનો હંગાત કરી અને મને રોતો મૂકીને વહી જતી ને ઓ બેટા ધોરાજીની જગ્યામાં આજ મને પોપટિયાની દેવી મને બાળો હાથ પાડે મને વસ્તી અજુ મને વસ્તીની ફલે ફલે ખબર ન લો ને તો મને બાવાની દેવી મને જીવલાની દેવીનો ખોટ લાગે કીધી કરો મારી વસ્તી મારી કીધી કરો મારી કીધી કરો આ જો ધોરાજીની જગ્યામાં મેણિયા મોતીડાની ભાતીઓ નો પાડો ને મારી હુપેડી ના ગલાયા માનવાજી આજ હુપડીની જગ્યામાં બેટા પાવો રસાવી દઉં પણ મારી વસ્તુ મને કીધું કરે તો આજુ પોપટિયાની દેવી બેટા જો પાવા જેવું ધામ ન બનાવું હુપડીની જગ્યામાં તો મને જીવલાની દેવીને જગતમાં મને ખોટ લાગી જાય બાપ
ધર્મ ને ઓળખ્યું ઓળખાય નહીં, ધર્મ ને મજાય નહીં. ધર્મ ને ઓળખ્યું ઓળખાય નહીં, ધર્મ ને વસતીનું કીધું ધર્મ કરી દે એ વસતીનું કીધું ધર્મ કરી દે પણ વસ્તી થી એની કીધી વસ્તી થી એની કીધી નો થાય. પછી 10 વર્ષ 20 વર્ષ 25 વર્ષ વીતી જાય ને અલા જગત મેણા મારે. તમે તો નો દેવ્યા છો, તમે તો નો દેવ્યા છો બાપ. તમારા ભાગલે ક્યાં દેવી છે? ઘણી જગ્યાએ માણા કહેતા હોય ને કે અહીંયા 80 વર્ષ રહી ગયા, 50 વર્ષ વીતી ગયા, 60 વર્ષ વીતી ગયા. પણ જમાડાય તો મારી નાચ એને ગતિથી જમાડાય સદા એને ગતિ મળે જમાડાય. જો ને ઠીક થાય ને તો જમાડાય. નગર અમુક જગ્યાએ 52 હાથનો સોફળ દેવી આપે છે. અલે બેટા હોઈ જાય, હું જગાડું તે જાગશે. હમણાં અમે એક પ્રોગ્રામ ગોરાસવા કુળમાં કરવા ગયા. અનુભાઈના ગામમાં ગરણી ગામ 45 વર્ષ પહેલા દેવી જમી હતી. નહીં 37 વર્ષ પહેલા દેવી જમી અને 38મું વર્ષ ચાલુ થયું. પછી બધા કહેવા નહીં માંડતા કે ભાઈ એકવાર દેવીને જમાડી તે સપને આવી દેવીએ કીધું કે મારા જયંતીડા આલે આ તો સોફળ આપો છો ઓઢીને હોઈ જા. હું તારી પાસે ખાવા માંગુ ને તઈ મને ખવડાવજે અને તઈ જાગજે. પણ તઈ એના ભાગ પાસે એના ભાગમાં મારી નાત ખાલી 3500 રૂપિયા આવ્યા હતા. એ 3500 રૂપિયા વેચે ને એવું કોઈ ઘરમાં વસ્તુ નહોતી. સમય આવે ને તે ઘરમાં દાતરાનો કોકરામાં તે દેવી ખાવા માંગે. તે મારી કાનવાની દેવી, મારા બાપ બીજલની દેવી મારી જાય. એ રાજકોટની બજારમાં 50 રૂપિયા ઉઘરાવે, 100 રૂપિયા ઉઘરાવે, જોડી વાળી દેવી હાટો મારી કાનવાની દેવી ખાવા ઉઠી. બાપ મારી નાય મને કોક દિયા કરો ને, દિયા કરો, દિયા કરો, દુઆ કરો. જોલી વાળી જોલી ઈ જોડીનો વ્યવહાર મારી કાળુડી ખમા મર જંતીડા તું ગરીબ સો પવાની ગરીબ નથી. અલે આતે મને માંગી પીખીને ખવડાવ્યું છે ને આલા સોફા ઓઢીને હુઈ જા. જગાડું તે જાગજે. વસે મારી નાત 10 વર્ષ થયા ને દેવી મંડી કમાવા વસ્તી હાથ મારી પાવાની દેવી મંડી જાવા મંદિરનું વાણ ભરી મારી પાવાની દેવી આવી આવે. આયતું નો આલે કરોડો રૂપિયાનો માલિક બનાવી દીધો. પછી મારી નાત કેવા મંડી એજન્સી દુહા પછી 30 વર્ષ થઈ ગયા છે. તારે હવે હું ઘટે છે? હાલ હાલ હું આવું તું સમાન તારી દેવીને સમાન થવાલ. ના ભાઈ મારી દેવીએ મને ના પાડી છે, મને જગાડે તેથી મને જાગવાનું છે. મારી આ તો વાતો કરવા મળે
આના ભાગલે દેવી નથી તે 35 વર્ષથી આવી લાય મારે જયંતીને હવે મારે અને આ એક આપણા સમાજમાં એવો ઇતિહાસ બની ગયો અમારા ગરણીમાં ગોરાશ્વાસપુરમાં 35 વર્ષ સુધી દાણા ન જોયા તમે વિચાર કરો આજે જીવતા જાગતો પુરાવો છે આ અનુભવ ભલા મામા 35 વર્ષ દાણા નહીં જોયું કહલ કેવું વાલ્યું છે 37 વર્ષ બેઠું દેવી આવી મારે કાનવાની દેવી લાય લે મારે જયંતી દવ મારે ખાવું જગત જોવે એમ ખાતું કે મારે તારે ખાવું હોય ને તો કાળી શક્તિનું રૂપ બની જેમ નવગણના ભાલે ગઈ હતી ને એમ હાથમાં નાળિયેર લઉં ને તો કાળી શક્તિનું રૂપ બની જ્યાં મારે ખોડિયારનો ફોટો છે ને ત્યાં તારે આવવું પડે તો મને ખવડાવવું આ વસ્તુની 80 વર્ષની જરૂર લાગી હતી મારા બાપ ગીગલાઈ વર્ષની 80 વર્ષની જરૂર લાગી જગત ન્યા મારે મારા બાપ દામલા જીવલેલી દીવી મારા બાપા ગીગલેલી કોઈ એસી વર્ષો ગીગલેલી દીવી મારી વસ્તીને દર્શન ન કરાવું અને જગતની માલ પર ઠીક કરીને ખાવા ન ઉતરું તેને બધું પાવાની દીને જગતમાં મને ખોટ મારી કીધી કરજો મારા કયા મારજો મારી ગીગલેલી દીવી મારી જીવલેલી દીવી કીધી કરજો મારા કયા માર્યો અને હાથું તમને જગ્યામાં બેટા જગત જોવે એમ નો ખાવ ને મારી વસ્તીનો કરું કો તને મને ગીગલા ગરી પાસે દેવી હમણાં તેથી 80 વર્ષ બહુ મેળા માર્યા હતા દુઃખનો કોઈ માપ નહીં મારા બાપ ઠાકર સિના ખડાઈ દેવી નું દુઃખ આવે ને એટલે જગત રૂઠી જાય ભાઈ કહી નાગા ઉપર જાય વાલા હોય વેરી બની જાય પણ દીકરા જગત રૂઠી ગઈ છે અને હું તમારાથી રૂઠી જો વહી જાવ ને તો તમારી નાયત की દેવી ને સકમ સોર બની જાવ મારી નાયત આમડે બોલ્યા હામું જોઈ અને પાવો હુમલો કરી અને હિમાલયની કેડી હાઈમે નજર માનતી ને ઓ આજ મારી ગીગલાની વસ્તીમાં કીધું કરે જો આવીને ઉભી નો રહો ને તેરી મારે ગીગલાના ભાગલે દેવી નથી મારી નાયત
એટલે હવે અમારા કાળુ મામા લઈ લે. આવો મામા આવો આવો આવી જાવ. મારા બાબા મામા તમે થોડીક વાર પછી સમજો, થોડીક વાર પછી લઈ લો. આપણે પોતાના છે અને હું તમારો ભાણે છો લગાવી આ લઈ લે. ધારણા વસ્તુ છે ને અલગ છે ભાઈ. જે ધારણા છે ને એ અલગ વસ્તુ છે. અને આમે દુનિયામાં કોઈ કોઈનું કોઈ છે નહીં. માણા કે દીકરા દીકરા કોણ? અમારા બાપુજી બાપાને વનમાં મૂકીને ગયા હતા. હતા તો વનમાં મૂકીને ગયા. કોઈ કોઈની દુનિયામાં કોઈ છે ને એક દેવી સિવાય. એક વિચાર કરી લેજો. માણા કે ભાઈ મારો ના ઈ નથી, હગુ મારો ના ઈ નથી. સમય આવે તો બધાય વિખૂટા રહી જાય. એક જાય ને પાસેથી કોણ કોઈ વડવાની દેવી હોય ને તેલનો ત્રિસ્યો ભૂગુરનો ગાંઠિયો દીધો હોય. ઘણા સમય પહેલા મારા બાપ કાનવાની દેવીને જમાડી પણ એકલો માણા. આનું દેવી સિવાય કોઈ છે નહીં. એક દેવીનો સહારો છે. પણ હું તો ઈ કહું છું મામા, અડાણા દુનિયામાં ભરોસા વાળા માણા પડ્યા છે. અને દેવી એનું કામે કરે છે, ભરોસો રાખે છે ને. અડાણા સાદી સાદી હમણાં દાઢી કરી છે. એ દાઢીના તો કોટકા હતા સાહેબ. એક પૈસાની ટીકડી નથી લેવા દીધી. અમે હયાતમાં મિત્રો ડોક્ટર કે કાલુભાઈ તારું ઓપરેશન કરવું જોઈએ, 30,000 35,000 નો ખર્ચો થાય. જા જા 35,000 તને દઉં, 40,000 તને દઉં તો મારી ભુરીએની દેવીને જમાડું નહીં. એને નો દઉં, એને નો જમાડું મારી નાથ. મારા બાપ કાનવેની દેવી એક તારી હામો દોર તારી જગ્યામાં પડ્યો છે. મને આમ જો મારા તારી હામો શ્વાસો મારી પાવાની દેવી, મારી પાવાના વિરાગની મારા બાપ ભુરિયાની દેવી, મારી જડપણ ના ગણિત તારી સિવાય મારું જગતમાં મારે એકલની માયા મેલતી નથી ભયું નથી હગું. મારે તારી સિવાય સહારો મેં કોઈ દીદારી માથે બોલતો કર્યો નથી અને કરવાનો નથી. મેં તને કોઈ દી કીધું નથી આનું કાળિયો કહેવાનું નથી. પણ આપણે મારા બાપ ભુરીએની દેવી મારા બાબા કાળુભાઈ મારી માના મનોહી અરે મારા કાળિયા તું કહીએ નોકરી દઉં અને બેટા તો જીવાની ઝઘડો ન કરું ને. અને મને ભૂરીએની દેવીને
બેટા હાથ કરીને જો આવ્યું ઊભી ન રહો ને તે મને કાનમાં વીજળી દેવી મને ખોઈ નાખે કેના ઓરતા કરું વળી તારી સિવાય ઓરતો તો તારો કરીશ પણ હા ભાઈ આ ખોડિયામાં સપટી જીવડો છે ને એ મારી ભુરીએની દીવી તારો છો તું મને જીવાનસ ને જીવું છું અરે બેટા હાથ પાડ અને ભુરીએની દીવી થાન કે બેઠી નો થઈ જાવ ને તેરી મને પાવાની દીન મને કાનવા બીજલની દીન મને ખોઈ નાખે બાપ ઓય ઓય મને માયા મેલદી મર એકલની मन से आक्यू विसी अंधा बोलई मारा बापुरी અને માનેલ પાણા તો મારા કાળી એક દી અમર નો કરી દો તને મને કાનવાની દી મને ભુરીએ ની દી મને કોઈ નાખે બાપ થોડી વાર પછી વારો લેવાનો છે સુખ ये वाणी मारी सुख ये वाणी मारी मर्दिया पूजाए सो करमनी
કેને દુનિયામાં તમામે તમામ દુઃખ થોડાક સહન થાય કોકની પાસે જઈને હયું હળવું થાય હારો ભાઈબંધ હોય ને દુઃખ હોય તો ત્યાં ખંભે માથું નાખી તો આપણું પોતાનું દુઃખ હળવું થાય માથે વ્યાજ હોય ઈ હળવું થાય થોડો ટેકો કરે પણ જેને દેવીના દુઃખ છે ને એ તો જેને પડ્યા હોય ને એને ખબર હોય એના પગથિયા સડવાના જેને મુસે લીંબુ લટકતા હોય ને એની પગની જાન ધ્રુજવા મળે ભલે આપણે નિર્દોષ હોઈએ તો ઈ કોરાટ બહુ મોટી છે ઓલી કોરાટમાં તો લાગ વગાલે આયા લાગ વગાલે એ મારા બાપ મે ઘડાઈ દીધી મારા બાપ ભીખા કલાણી ગરીબાઈ દી મારા બાપ કોડ મે ઘડાઈ આહે મરે તરી પીડી નું જવા દીધી સમજો તારી પેઢી નું પૂરી છે અને બેટા મારી પેઢી નું પૂરી જવા દઉં ને તો તું મને મેઘલાની દિન મને ભીખા કલાની દિન મને ખોજ લાગી રે બાપ મારી નાચ ટપોરો મારે મારા બાપ સીધું ની દીવી હમણે કડવાજી દીવી મારી માં પાર્વતી મારા બાપ દુધમલની દીવી મારા બાપ દુધિયાની ભૂતની ડાકણે સાપની દીવી મને હવા હો ખોબલા જાગી જાય અને હવા હો વાદળા આવી જાય મને દાદા દૂધની દીવી મને ટપોરો મારે મને મેઘડાની દીવી મને કડવાની દીવી ને મારા બાપ કડવાની ખબરી આવતી હતી અમારા કડવા બાબા મધરી જાતે હોતા હોય ને મારા બાપ મેઘડાની દીવી આવીને ફરી મારા કડવા હોતો શોખ જાગે તારી ખબર લેવા આવી સૌ એમ કદાચ મારી વસ્તીની પલે પલે ખબર લેવા હું આવું હમણે બેટા પેલાની જગ્યામાં મારી વસ્તુનો નબળો ભાગલો બેટા નબળો ભાગલો રેડો મૂકી જો વહી જાવ ને તને તો મને કડવાની દીન મને ભીખા કલાની દીન
મારા બાપ રાજડાની દીવી આવો મામા આવો મારા બાપા એ રાજડાની દીવી મનમાં લખડીના મરી મધરી રાત એ આઠ સાંભળી મારા બાપ સકુની દીવી રાજડાની અજડી મજડી નાયન ખરીદી બાંગલ ખેમરાજની રાજ ભાઈઓની માલપા મારી નાચ એ ન બોલો કોઈ દી જતારો જાત ભાઈઓની માલમાં ક્યાંક નબળો હોય તો મારા બાપ રાજડા ઘોડે જેના આડમાં ગરીબાઈ હોય ને એને કોઈ જકારો મારશો નહીં જકારે દીવી ભઈ જાય જેને મારા બાપ રાજડા ને ખાંભી ફરીમાંથી જકારો મળ્યો રોતો રોતો માં દીકરો હાલી નીકળે હો મળે ક્યાં જાઉં નહીં મામા નહીં મોસાળ નહીં મામા નહીં મોસાળ નહીં કાકા નહીં ખતમ ક્યાં જાઉં પડે સીમાને જઈ મારી માં રખડે રવા દે મારા રાજના ઓરતો કરીમાં આપણી નબળની દીવી હારાનો વાત કરી મારી માં લખડી આવો જા ટપોરો માર્યો ને તદો હાથોના રાતના પાસે આવીને ભીરે ખમા ખમા બની લખડી મને રાજાનો જગારો નથી જગારો મને દગાવડી મને બેસી મને હકતડી મને સૌથી મને મેલડી જાજો 100 મહિના સુધી ઊભી ન રહો અને મારા રાજાની વાત નો જો તે મને સકુની દીવને જગતની માલપા મને ખોટ લાગે બાપ
એ મારા દાદા બાબાની દીવી આવસતી માયા એ આવસતી માયા તના દીવી મારી અડવાઈની જૂની જગતની મારા દાદા હઠી ભીના પોકારની મારા ભાદિયાની ગરીબાની નબળો નિહાપો નાખવા દેતી નબળો ડોળો ખાવા દેતી બેટા મારી ભાગ્યની વસ્તુ જો હાલત છોકરીયા ઠીક રે અને બેટા ધના વેલાની દીવી જો આવીને ભીનો રહો ને તને કેટલી માલકો મારા નામનો સાડીઓ બાંધ્યો મને